વાઘોડિયા સેવા સદન સામે આવેલા ગ્રાઉન્ડ ટીમ્બી ખાતે 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસના નિમિત્તે વડોદરા જિલ્લા કક્ષાનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં જિલ્લા પ્રશાસન દ્વારા ઉજવણીને લઈને સંપૂર્ણ આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ગુજરાત રાજ્ય કક્ષાના મંત્રી કમલેશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે વડોદરા જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, વાઘોડિયાના ધારાસભ્ય, પ્રાંત અધિકારી, વાઘોડિયા મામલતદાર, નાયબ મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, તાલુકાની વિવિધ શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. રાજ્ય કક્ષાના મંત્રી કમલેશભાઈ પટેલના હસ્તે જિલ્લા કક્ષાના આ કાર્યક્રમમાં ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ધ્વજવંદન બાદ સારી કામગીરી કરનાર કર્મચારીઓ અને અધિકારીઓને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ રાજ્ય કક્ષાના મંત્રી, ધારાસભ્ય, જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ અધિક્ષક તેમજ જિલ્લા વિકાસ અધિકારીઓના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું, જેમાં પર્યાવરણ સંરક્ષણનો સંદેશ આપવામાં આવ્યો હતો. કાર્યક્રમ દરમિયાન તાલુકાની જુદી જુદી શાળાના વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિના આધારિત સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં રાજકીય કાર્યકર્તાઓ, હોદ્દેદારો, આગેવાનો, શાળા પરિવાર, વિદ્યાર્થીઓના વાલીઓ સહિત મોટી સંખ્યામાં નાગરિકોએ હાજરી આપી હતી. 77માં પ્રજાસત્તાક દિનની સૌ ભારતીયોને, ગુજરાતીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ. આપ સૌને પણ શુભકામનાઓ. વડોદરા જિલ્લાના પ્રજાસત્તાક દિનની ઉજવણી આજે વાઘોડિયા મુકામે સરસ રીતે સંપન્ન થઈ. મારી સાથે વાઘોડિયા વિસ્તારના જનપ્રિય ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહજી, તાલુકા પંચાયત પ્રમુખ તેમજ કલેક્ટરશ્રીના અન્ય આગેવાનો અને સમગ્ર જનતા જનાર્દન ઉપસ્થિત રહી સૌ નાગરિકોને પ્રજાસત્તાક દિને આદરણીય પ્રધાનમંત્રીએ જે સપનું સેવ્યું છે 2047માં વિકસિત ભારતના સપનાને સાકાર કરવાનું આપણે સૌને આહવાન કર્યું છે. ત્યારે આપણે સૌના સાથ, સૌના વિકાસ, સૌના પ્રયાસ અને સૌના વિશ્વાસની સાથે જન 140 કરોડ ભારતીયો એક કદમ આગળ વધે, 140 કરોડ કદમ આગળ વધશે અને ભારત દિવ્ય અને ભવ્ય બનશે. પાયાના મૂળ મંત્રો સ્વચ્છતા, નિષ્ઠા, કર્તવ્યપરાયણતા, ગીતાજીનો શબ્દ છે કર્મયોગી સૌ બની અને આગળ વધીએ એ જ પ્રજાના જન કલ્યાણ માટે જરૂરી છે. અને પ્રજાસત્તાક દિનની સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ, શુભેચ્છાઓ. અસ્તુ. ભારત માતા કી વંદે માતરમ.